વધેલી રોટલીની ચાઇનીઝ ભેળ નામ સાંભળીને થોડી નવાઈ લાગીને કે વધેલી રોટલીમાંથી આપણે ઘણું બધું બનાવતા હોઈએ છીએ તો ચાઇનીઝ ભેળ થોડી બને તો હા કિચન સિરીઝમાં હું શીતલ અને આજે આપણે વધેલી રોટલીનો ઉપયોગ કરી માત્ર 10 મિનિટમાં એકદમ ચટપટી ચાઇનીઝ ભેળ બનાવશું જે નાના બાળકોને તો ભાવવાની જ છે પણ સાથે સાથે આપણે મોટાને પણ એટલી બધી ભાવશે ને કે ના પૂછો વાત। વધેલી રોટલીની ચાઇનીઝ ભેળ બનાવવા માટે આજે અહીં બપોરે બનાવેલી 4 રોટલી મેં લીધી છે, જેમાંથી એક રોટલીને લઈ પહેલાં આ રીતે રોલ વાળી લેવાનું છે। રોટલીનો રોલ વળાઈ જાય ને એટલે હવે ચપ્પુ વડે આ રીતે કટ કરવાનું છે, જેથી એકદમ પતલી સળી જેવી રોટલીના કટ થાય અને જેટલા પતલા રોટલીના ટુકડા થશે ને એટલી જ આ ચાઇનીઝ ભેળ છે ને તે ખાવાની મજા આવશે અને ક્રિસ્પી પણ થશે। જુઓ, એક રોટલીના આ રીતે લાંબા ટુકડા થઈ ગયા છે, પણ ચપ્પુ વડે કટ કરતા ના ફાવે ને તો રોટલીનો રોલ વાળી અને આ રીતે સીઝરથી પણ ટુકડા કરી શકાય છે। અહીં જુઓ, હવે 4 રોટલીના લાંબા નૂડલ્સ જેવા ટુકડા થઈ ગયા છે। હવે ગેસ ઓન કરી તેની લો ફ્લેમ પર એક પેન રાખશું, તેમાં લગભગ 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું। ગરમ થતા તેલમાં રોટલીના લાંબા ટુકડા આ રીતે ફેલાવી અને ઉમેરી દેવાના છે। ત્યાર પછી ધીરે ધીરે સ્પેચ્યુલા વડે મિક્સ કરતા જઈ આ રીતે રોટલીના ટુકડાને શેકવાના છે। આજે આપણે વધેલી રોટલીની ચાઇનીઝ ભેળ બનાવીએ છીએ, માટે આ રીતે ધીમા તાપે શેકાતા રોટલીના ટુકડા છે ને તે કડક થઈ અને રોસ્ટ થઈ જશે, જેથી ભેળમાં એકદમ ક્રિસ્પીનેસ આવશે। આ રોટલીના ટુકડા ક્રિસ્પી થતાં માત્ર 3 થી 4 મિનિટ જેવો જ સમય લાગે છે। નોર્મલી આપણે વધેલી રોટલી વઘારતા હોઈએ છીએ કે તળી લેતા હોય છે અને ક્યારેક તળેલી રોટલીમાંથી ચેવડો પણ બનાવતા હોય છે। આ રીતે વધેલી રોટલીના અલગ અલગ પ્રકારના નાસ્તાઓના વિડીયો અમારી ચેનલ પર છે જ, તેની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો એકવાર જરૂરથી જોઈ લેજો। લગભગ 3-1 મિનિટમાં રોટલીના ટુકડા એકદમ ક્રિસ્પી સાઉન્ડ આવે ને તેવા રોસ્ટ થઈ અને કડક થઈ ગયા છે, તો તેને ગેસ પરથી ઉતારી એક ડીશમાં કાઢી લઈએ અને સહેજ ઠંડા થવા દઈશું। ફરી ગેસની મીડિયમ ફ્લેમ પર એ જ પેન રાખી દેવાની છે અને તેમાં હવે 3 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું। ગરમ થતા તેલમાં એકદમ ઝીણા સમારેલા ટુકડામાં 7 થી 8 કળી લસણ છે ને તે ઉમેરશું, સાથે અડધો ઇંચ આદુના ઝીણા સમારેલા ટુકડા ઉમેરશું। ગરમ તેલમાં બંનેને સાતળવાના છે, પણ હા, સાતળતા તેનો કલર ચેન્જ ના થતાં વઘારમાં બંનેને સતળાવવાની સુગંધ આવવા લાગે ને એટલે 3 નંગ નાના ટુકડામાં સમારેલી લીલી ડુંગળી ઉમેરશું, સાથે 1 લીલા મરચાંના ટુકડા પણ ઉમેરશું અને ડુંગળી તથા મરચાંને આદુ લસણના વઘારમાં માત્ર થોડા એવા સાતળશું। અહીં અત્યારે સિઝન છે ને એટલે મેં લીલી ડુંગળી વાપરી છે, જો લીલી ડુંગળી ના હોય ને તો સૂકી ડુંગળી પણ લઈ શકાય છે। માત્ર અડધી મિનિટ સાતળ્યા પછી ડુંગળી થોડી એવી સોફ્ટ થાય ને એટલે લાંબા સમારેલા ટુકડામાં 1 ગાજર, અડધો બાઉલ ઝીણી સમારેલી કોબીજ, અડધો બાઉલ લાંબા ટુકડામાં સમારેલ કેપ્સિકમ ઉમેરી દઈ સતત મિક્સ કરતા જઈ અને સાતળવાનું છે। સાથે સાથે અડધી ટીસ્પૂન જેટલું મીઠું પણ ઉમેરી દઈશું, જેથી સતળાતા શાકમાં તે સારી રીતે મિક્સ થઈ જાય। માત્ર 2 મિનિટ સતત મિક્સ કરી અને સાતળતા હવે બધા શાક અધકચરા ચડી અને સતળાઈ ગયા છે, તો આ સમયે પ્રથમ ચાઇનીઝ રેડ ચીલી સોસ લઈશું। 1.5 ટીસ્પૂન જેટલો રેડ ચીલી સોસ સતળાતા શાકમાં ઉમેરવાનો છે। એ જ રીતે હવે ગ્રીન ચીલી સોસ પણ 1 ટીસ્પૂન જેટલો ઉમેરશું, સાથે ડાર્ક સોયા સોસ અડધી ટીસ્પૂન ઉમેરવાનો છે। તેની સાથે હવે છેલ્લે શેઝવાન ચટણી 1 ટીસ્પૂન જેટલી ઉમેરશું। બધા સોસ અને ચટણી સતળાતા વેજીટેબલમાં મિક્સ કરવાના છે। અહીં મેં મીડિયમ તીખી ભેળ થાય ને તે પ્રમાણે બધા સોસ ઉમેર્યા છે, તમે તમારા ઘરની પસંદગીની તીખાશ પ્રમાણે વધારે કે ઓછા સોસ ઉમેરી શકો છો। બસ સોસ મિક્સ થઈ જાય ને એટલે જરા પણ સમય બગાડ્યા વગર તુરંત જ રોસ્ટ કરેલી વધેલી રોટલીના ટુકડા છે ને તે ઉમેરી દેવાના છે। રોટલીના ટુકડા ઉમેર્યા પછી ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરી બધું મિક્સ કરવાનું છે, જેથી બધું ક્રિસ્પી રહે। એકદમ મસ્ત બાળકોને ગમતી ફ્લેવર સાથે ગમતા સ્વાદની વળી અધકચરા ચડેલા વેજીટેબલ અને રોસ્ટ થયેલી ક્રિસ્પી રોટલી બધું મિક્સ થઈ ક્રિસ્પી ક્રન્ચી ભેળ બની તૈયાર છે। તો હવે ઉપરથી થોડી એવી લીલી ડુંગળીના લીલા સમારેલા ટુકડા છે ને તે આ રીતે ઉમેરી અને ભેળને ગાર્નિશ કરી દઈશું અને ગરમા ગરમ ભેળને ડીશમાં પીરસી લઈશું। ટોમેટો સોસ સાથે ખાવ કે પછી એમ જ ખાવ તેવી વધેલી રોટલીની આ ચાઇનીઝ ભેળ એક વખત બનાવી અને ચાખશો ને
તો બાળકો તો શું, ઘરમાં મોટા વ્યક્તિ પણ વારંવાર બનાવવાનું કહેશે, એટલી સ્વાદિષ્ટ. તો ફ્રેન્ડ્સ, વધેલી રોટલીની આ ચાઇનીઝ ભેળ આ ઠંડીમાં ગરમા ગરમ જરૂરથી બનાવજો. રેસીપી ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અવનવી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે છે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.